10-10 કિલો પ્લાસ્ટિક કાઢવું પડે એની વેદનાની આપણને કલ્પના નથી આવતી. એની જગ્યાએ એક જ કપડાની થેલી સીવડાયેલી હોય, થોડા ઝૂનવાણી દેખાઈએ, પરંતુ એક કપડાની થેલી 10 વર્ષ સુધી શાક લાવવામાં કામમાં આવે. બહેનો બેઠી છે, મને કહો ભાઈ આવે કે ના આવે? એક થેલી અગર આપણે સીવડાવવાનું કષ્ટ લઈએ અને થોડી શરમ મૂકી દઈએ, કોઈ આપણને ઝૂનવાણી કહે તો આપણે એમાં કઈ ચિંતા કરવાની જરૂર નહીં. પૃથ્વીને જો જીવવા જેવી રાખવી હોય તો પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ ખાદીની થેલી, કપડાની થેલી જો વાપરીએ તો કેટલું પ્લાસ્ટિક. દુકાનદારોએ પણ આની ચિંતા કરવા જોઈએ. પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કપડાની વેચાતી આપો બહેનોને, એમને કહો બેન આ 15 રૂપિયાની થેલી જે લઈ જાઓ 5 વર્ષ સુધી ચાલશે, પ્લાસ્ટિકની થેલી કોઈ દાડો વાપરવી નહીં પડે. હું તો આજે સમગ્ર ગુજરાતની બહેનોને અપીલ કરવા આવ્યો છું, ખાલી બહેનો નક્કી કરી દે ને કે શાકભાજી ને કરિયાણું લાવવામાં અમે પ્લાસ્ટિક નહીં વાપરીએ તો બહુ મોટી મુસીબતનો અંત આવી જાય. અને આની શરૂઆત અમદાવાદની બહેનોએ કરવી. પ્લાસ્ટિકની થેલીઓનો વપરાશ જ આપણે બંધ કરીએ તો ઉત્પાદન કરવાનો સવાલ જ ના આવે. રાજ્ય સરકારે એના ઉત્પાદન બંધ કરવા માટે પણ અનેક ઉપાયો કર્યા છે. ઉદ્યોગ ઉપર પણ પ્રતિબંધો લગાવવા સુધીના કડક પગલા ભરવાની વિચારણા કરી. મિત્રો, ગાંધીજીના 150 વર્ષ ભારતની જનતા માટે એક ફરીવાર પુનઃ સંકલ્પ લઈ ભારત માતા માટે પોતાની જાતને સમર્પિત કરવાનું વર્ષ. કદાચ અહીંયા બેઠેલા બધામાં ભાગ્ય જ કોઈ વ્યક્તિ એવી છે જેને સ્વતંત્રતાના આંદોલનમાં ભાગ લેવાનું સૌભાગ્ય મળ્યું છે. આપણા બધાના જીવનમાં દેશ માટે મરવાનો મોકો નથી મળ્યો. શહીદ ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ જે રીતે હસતા હસતા ફાંસીના માછડે ચડી ગયા, 14 વર્ષનો ખુદીરામ બોધ ફાંસીના માછડા પર ચડી ગયા, એ સૌભાગ્ય આપણને નથી મળ્યું. પરંતુ દેશ માટે જીવવાનું સૌભાગ્ય જરૂર આપણને મળ્યું છે. આપણું જીવન દેશ માટે, અને ગાંધી 150, ગાંધીના મૂલ્યોને ફરીવાર દેશના સમાજ જીવનની અંદર પ્રત્યારોપિત કરવાનો પ્રસંગ. અને હું બહુ વિશ્વાસપૂર્વક કહેવા માંગુ છું, ગાંધી વિચાર અને ગાંધી મૂલ્યો શાશ્વત છે, એટર્નલ છે, એ કાલબાહ્ય ક્યારેય નથી. કારણ કે જમીન જોડે જોડાયેલી વાતો છે, જમીન જોડે જોડાયેલા મૂલ્યો છે, આપણી સંસ્કૃતિમાં ભણાયેલા. એ જ ગ્રામ સ્વરાજ આજે પણ પ્રાસંગિક, સ્વચ્છતા આજે પણ પ્રાસંગિક, ખાદી આજે પણ પ્રાસંગિક છે, સત્ય અહિંસા આજે પણ પ્રાસંગિક, અપરિગ્રહ આજે પણ પ્રાસંગિક છે. ગાંધીજીએ આપેલો એક એક સંદેશ આજે પણ પ્રાસંગિક છે. ભારતીય જનતા પાર્ટી ગાંધી 150 ને 150-150 કાર્યકર્તા 150-150 કિલોમીટરની પદયાત્રાઓ કરી આખા આખા એક એક વિધાનસભા ક્ષેત્રના દરેક ગામમાં જઈ ગાંધીના મૂલ્યોને ગામના નાગરિકો સાથે શેર કરી ફરીવાર એનું આરોપણ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરવાની. હું સમગ્ર ગુજરાતના નગરજનોને, અમદાવાદના નગરજનોને આહ્વાન કરવા માંગુ છું કે આ અભિયાનની અંદર, ગાંધી 150ની અંદર આપણે આપણા જીવનમાં કોઈ એક સંકલ્પ 2 ઓક્ટોબરે એવો જરૂર લઈએ જે દેશને ફાયદો કરે. સંકલ્પ ભલે નાનો હોય, કોઈ બાળક સંકલ્પ લે રોજ હું માતા પિતાને પગે લાગીને સ્કૂલે જઈશ, સંકલ્પ બહુ નાનો છે પણ એના જીવનમાં પરિવર્તન લાવવાનો. કોઈ બેન એવું નક્કી કરે કે હું આજે સંકલ્પ કરું છું કે મારી થાળીમાં એઠું અનાજ હું નહીં છોડું. સંકલ્પ ભલે નાનો હોય પણ દેશની અંદર બહુ પરિવર્તન કરવાનું. એક નાનકડો કિશોર સંકલ્પ લે, હું ટ્રાફિકના નિયમોનું ક્યારેય ઉલ્લંઘન નહીં કરું. સંકલ્પ ભલે બહુ નાનો દેખાતો હોય પણ એ સંકલ્પ
દેશની અંદર એક શિસ્ત નિર્માણ કરવાની અંદર બહુ મોટું કામ કરવાનું. કોઈ બેન સંકલ્પ લે કે આથી પ્લાસ્ટિકની થેલીઓમાં કોઈ દિવસ શાક નહીં લાવું, તો એ સંકલ્પ પણ બહુ મોટો થવાનો. તમે કલ્પના કરો, 130 કરોડ લોકો ગાંધીને યાદ કરી એક સંકલ્પ લે, તો 130 કરોડ સંકલ્પોનો સંપુટ આ દેશને 130 કરોડ મીટર આગળ લઈ જવાનું કામ કરે અને દેશ મજબૂતીની સાથે વિશ્વની સ્પર્ધામાં આગળ. ગાંધી 150 આપણા સૌ માટે સંકલ્પનો વિષય બને, ગાંધી 150 આપણા સૌ માટે ગાંધીજીના મૂલ્યોને ફરી એકવાર એના પ્રત્યે આપણા સમર્પણનો દિવસ બને. 150 ફરી એકવાર દેશના દરેકે દરેક વ્યક્તિને દેશના ભવિષ્ય સાથે જોડવાનો સંકલ્પ બને એવો આહવાન આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે અને ગુજરાત.